डॉक्टर केयूर ने बताया था कि वेस्टर्न फिलॉसफी, जैसे कि हम देखते हैं कि वेस्टर्न मेडिसिन में निकलती हैं, कुछ टाइम बाद हम उनको बिल्कुल डिस्कार्ड कर देते हैं, ये कुछ टाइम तक ठीक थी एंड अब नो मोर वैल्यूएबल। इसी तरह से शायद ये सिगमेंट की जो फ़िलॉसफी है या कोई भी वेस्टर्न फ़िलासफ़र रहा होगा, उसकी फ़िलॉसफी भी शायद हम कुछ टाइम बाद निकाल दें। लेकिन हमारी इंडियन फ़िलॉसफी क्या रहती है इन रिलेशनशिप्स के अंदर। एंड देन वन मोर एस्पेक्ट इज़ देयर स्पिरिचुअलिटी। तो मैं चाहती हूँ कि डॉक्टर भरत पटेल कुछ बताएं इसके बारे में कि इंडियन फ़िलॉसफी एंड स्पिरिचुअलिटी को लेकर। प्लीज सर। આપણો બેઝિક પ્રોબ્લેમ તો હેલ્થનો છે, રિલેશનશીપ એન્ડ હેલ્થ. અને ધીસ ઇઝ એપિડેમિક, ડેન્જરસ દેન કોરોના એપિડેમિક. આજે આપણે જોઈએ છે કે કેટલા બધા ડૉક્ટરો વધી રહ્યા છે, ઘણી બધી રિસર્ચ થઈ રહી છે અને ઘણી બધી દવાઓ શોધાઈ રહી છે, રોગ પણ વધી જ રહ્યા છે. કારણ કે આપણે બેઝિક પ્રોબ્લેમમાં સોલ્યુશન નથી ગોતતા. આપણે આપણા રિલેશનમાં ભાઈએ વાત કરી કે ભાઈ પછી ન બને તો શું કરવું, એનું સોલ્યુશન બહાર નહીં મળે. લગ્ન કરતી વખતે તો બધા નાચતા નાચતા તમને મૂકી જશે, પછી તો સોલ્યુશન તમારે જ ગોતવાનું છે. અને એ આપણી ઇન્ડિયન ફિલોસોફીમાં અથવા તો સ્પિરિચ્યુઅલ સાયન્સ જે પણ તમે કહો એમાં પરફેક્ટ સોલ્યુશન આપેલું છે. ઇમોશનલ ઇમેચ્યુરિટી ધેટ ઇઝ ધ પ્રોબ્લેમ. અને એ મારા કે ગમે એના ગમે એટલા લેક્ચર સાંભળો, ઇમોશનલ મેચ્યોરિટી આવવાની નથી. ગમે એટલા સત્સંગમાં જાઓ, ઇમોશનલ મેચ્યોરિટી આવે નહીં. ઇમોશનલ ઇમેચ્યોરિટી એટલે શું કે મને આ ગમે છે ને આ નથી ગમતું, એમાંથી રિએક્શન આવે છે, એ ઇમોશનલ ઇમેચ્યોરિટી છે. આપણને ગમે એવું થાય તો આપણે ખુશી, ન ગમે તો ગુસ્સો આવે, દેટ ઇઝ ઇમેચ્યોરિટી. આપણને ન ગમે એવી સિચ્યુએશન આવે, ટેન્શન આવે, દેટ ઇઝ ઇમેચ્યોરિટી. આપણને કોકની પાસે મોટી ગાડી છે, આપણને ઈર્ષા આવે, ઇમેચ્યોરિટી. કોકની પાસે રૂપાળી પત્ની છે, આપણને ઈર્ષા આવે અથવા તો એમ થાય કે બદલાવું, દેટ ઇઝ ઇમેચ્યોરિટી. એ થાય જ છે, એવું થાય જ છે. હમણાં ક્વેશ્ચન કોઈએ પૂછ્યો હતો કે વારા ઘડીએ અફેર થાય, તો આપણું મન તો એવું છે કે એના માટે બધું જ જૂનું થાય છે. આપણને બપોરે ખાધું હોય ને રાત્રે નથી ખાવું ગમતું, કારણ કે આપણા મન માટે બધું જ જૂનું થાય છે. આપણે ગાડી બદલીએ છીએ, પતિ પત્ની જલ્દી બદલી નથી શકતા, બાકી બદલીએ જ છે. આપણા કોન્સ્ટિટ્યુશન કે સમાજ વ્યવસ્થાના કારણે આપણે બદલી નથી શકતા, બાકી બદલવું જ હોય છે બધાને. એટલે જ ઓશો કહે છે કે આફ્ટર મેરેજ, આફ્ટર સમટાઇમ્સ there are not 2 people in the sex, there are 4 people in the sex. This is fact. તો આપણે મૂળમાં કામ કરવું હોય તો આપણે કરવું પડે, આપણને કોઈ મદદ ન કરી શકે. ઇમોશનલ ઇમેચ્યોરિટી છે એ બહારથી આપણે આપણા બ્રેઇનને શીખવી ન શકીએ. હું તમને ગમે એટલી વાર કહું કે ભાઈ ચિંતા ન કરો, ચિંતા ન કરો, સોલ્યુશન આવી જશે, ચિંતા નહીં જાય. તમને કહું કે ઈર્ષાથી ઘણા બધા ઓટો ઇમ્યુન ડિસીઝ જાય છે. તમને કહીએ કે ઈર્ષા નહીં સારી, ઓટો ઇમ્યુન ડિસીઝ થશે, તમારી સાયકીમાંથી ઈર્ષા નહીં જઈ શકે, એની કોઈ દવાઈ નથી. એના માટે આશિષ સરે જે કીધું એ ઇનર ઇવોલ્યુશન, આપણે પોતાએ ઇનર ઇવોલ્યુશન એ આપણને આપવામાં આવ્યું નથી. અવેરનેસ અમુક લેવલ સુધી, અવેરનેસ એન્ડ કોન્શિયસનેસ આર 2 થિંગ વિચ કેન બી ડેવલપ. આપણને થોડીક અવેરનેસ આપવામાં આવી હતી, એઝ એ બાળક તરીકે જન્મીએ છીએ ત્યારે થોડીક અવેરનેસ આપવામાં આવે છે, એને અવેરનેસ કહે છે. કોન્શિયસનેસ એ બહુ મોટો સબ્જેક્ટ છે, અત્યારે તો એટલું બધું નહીં બોલી શકાય, પણ આપણે તો જે અવેરનેસ પણ આપવામાં આવી હતી એઝ એ બાળક, એ ગુમાવી દઈએ છીએ નાનપણમાં જ. તો એ અવેરનેસ આપણે જે આપણા શારીરિક, જેને પરસેપ્શન કહેવાય, એ આપણે બધા ગુમાવી દીધા છે. પરસેપ્શન એટલે આપણે અંદરથી શું ફીલ થાય છે. આપણે
એક પરસેપ્શન છે સેટાઇટીનું, હવે એ જ વહી ગયું છે કે આપણે ખાઈને ખાધા જ કરીએ છીએ, સેટાઇટી છે જ નહીં. તો એ આપણે ઇટ ઇઝ પાર્ટ ઓફ બોડી અવેરનેસ, એ બધું રિવાઇવ કરી શકીએ. અને ત્યાર પછી આપણે કોન્શિયસનેસ કે વાત કરી, એ કોન્શિયસનેસ આપણે સાધનાથી ડેવલપ કરી શકીએ. એટલે કે જે આપણને લાઇક્સ ડિસલાઇક છે એ જોવાના બદલે જે વસ્તુમાં જે ફેક્ટ્સ છે એ જોતા આવડે. આપણું કન્ડિશનલ માઇન્ડ્સથી આપણે કોઈ પરિસ્થિતિ કે કોઈ વ્યક્તિને જોઈએ છીએ ત્યારે આપણને રિએક્શન આવે છે, આપણે રિએક્શનમાં જ જીવીએ છીએ. આપણને પ્રતિભાવ આપતા અથવા તો આપણા પાસે પ્રતિભાવ છે જ નહીં, કારણ કે આપણી પાસે પોજ જ નથી. અને આજે મેઇન ડિફેક્ટ છે, હું ડિટેલમાં બોલી નથી શકતો કારણ કે સમયનો અભાવ છે. એટલે જે મેઇન ડિફેક્ટ છે એ એટેન્શન, ધ્યાનનો અભાવ છે. અને ટીવી અને મોબાઈલે આપણામાં મોટો ડિસઓર્ડર, દેટ ઇઝ એટેન્ટિવ ડેફિસિટ ડિસઓર્ડર જે કહે છે, એ મોટામાં મોટો ડિસઓર્ડર મૂક્યો છે. એટલે આપણે એટેન્શન વહી ગયું છે. અને આપણા એજ્યુકેશન સિસ્ટમમાંથી પણ એટેન્શન નીકળી ગયું છે. એટલે જે કંઈ આ જે પ્રોબ્લેમ છે એ બધા પ્રોબ્લેમનું કારણ એ છે, કારણ કે એટેન્શનથી તમારું ઇનર ઇવોલ્યુશન થઈ શકે. અને જે પરિસ્થિતિ છે, ફેક્ટ્સ, હકીકત જે છે એ જેવી છે એવી તમે જાણી શકો. એટલે કે કોઈ પણ પરિસ્થિતિ તમારી સામે આવે ત્યારે તમે ક્યાં તો વધુ પડતી ચિંતા કરતા હશો, અથવા તો તમે ચિંતા કરવી જોઈએ એટલી નહીં કરતા હો, તમે યુફોરિયામાં પણ હોઈ શકો. પણ જે પરિસ્થિતિ છે એવી જાણવી હોય તો તમારી પાસે ઇમોશનલ મેચ્યોરિટી હોવી જોઈએ. જ્યારે તમને એ પરિસ્થિતિમાં કોઈ રિએક્શન ના આવે, એ ક્યાં તો એ પરિસ્થિતિને તમે ડીલ કરી શકો તો એક્શન લ્યો, અને જો તમે ડીલ ન કરી શકો તો સ્વીકારી લ્યો. આ ભાઈએ કીધું કે ભાઈ પત્ની આવી મળી, બદલી શકો તો બદલી લ્યો, નહીંતર સ્વીકારી લ્યો. બીજું શું કરી શકશો? એટલે આપણા સંબંધોમાં જેમ ડિસ્ટન્સ એમ ડિસીઝ, ડિસ્ટન્સ વધે એમ ડિસીઝ આવે. એ ડાયવોર્સ, હું આખું બધું સાથે જોડું છું, ડાયવોર્સ, ડિસીઝ એન્ડ ડેથ. એક બહુ સરસ બુક ડૉક્ટર ડીન ઓર્નિસે લખી છે, લવ, ઇન્ટિમસી એન્ડ સર્વાઈવલ. એમાં ઘણા બધા સ્ટડી કર્યા છે. બચપનથી બાળકને ઇન્ટિમસી મધરની મળી હોય એ બધા 1100 મેડિકલ સ્ટુડન્ટ, હાર્વર્ડ યુનિવર્સિટીના 1100 મેડિકલ સ્ટુડન્ટનો સ્ટડી કરવામાં આવ્યો હતો. અને એના 4 ફેક્ટર કે જેને મધર પેરેન્ટ્સની ઇન્ટિમસી ફૂલ મળી હોય, બીજા લેવલે જેને ઓછી મળી હોય, ચોથા લેવલે જેને જરાય ન મળી હોય, આ બાળકો, આ મેડિકલ સ્ટુડન્ટને 70 વર્ષ સુધી ફોલોઅપ કરવામાં આવ્યો. અને એ જે મેઇન ઇન્ટિમસી ઇમ્પોર્ટન્ટ છે કે ત્યાર પછી સીધું 30 યર્સે એ લોકો પાસ થઈ, ડૉક્ટર થઈ ગયા પછી 30 યર્સ પછી એ લોકોને જોવામાં, એ લોકોના પાસેથી એના ડેટા મંગાવવામાં આવ્યા, ત્યારે જે લોકોને મધર ફાધરનો પ્રેમ નહોતો મળ્યો એ બધાને ડિસીઝ ચાલુ થઈ ગયા હતા. અને 50 વર્ષે ફોલોઅપ કરવામાં આવ્યો ત્યારે જેને પેરેન્ટ્સનો પ્રેમ નહોતો મળ્યો એમાંથી કોઈ હતું જ નહીં. આવા ઘણા સ્ટડી બુકમાં લખેલા છે. એટલે ઇન્ટિમસી, હવે જે આશિષ સરે કીધું કે વી આર નોટ ઇન્ટિમેટ ટુ અવર સેલ્ફ, આપણે આપણી સાથે જ આત્મીય નથી, એટલે જ બધા પ્રોબ્લેમ શરૂ થાય છે. તમે તમારી સાથે જ્યાં સુધી આત્મીય ન હો ત્યાં સુધી બીજા કોઈ સાથે આત્મીય થઈ શકો નહીં. એક જ કારણ બતાવું કે તમને ખબર છે કે ગુસ્સો ખરાબ છે. ગુસ્સો આવે ત્યારે તમે કાંઈ કરી શકો છો? તો તમે તમારી સાથે આત્મીય નથી, કારણ કે ગુસ્સો તમને નુકસાન કરે છે અને છતાંય આવે છે. ત્યાં તમને ટેન્શન આવે છે ત્યારે તમે કાંઈ કરી શકો છો? કારણ કે તમે તમારી સાથે આત્મીય નથી, એટલે તમે ટેન્શનનું કાંઈ કરી શકતા નથી. તો ફર્સ્ટ એ આપણે આપણી સેલ્ફ સાથે રિલેશન બનાવવાનો છે, એ સૌથી અગત્યનું છે. અને એ સાધના વગર ન બને. જે મેં કીધું કે ઇનર ઇવોલ્યુશન કે ઇમોશનલ મેચ્યોરિટી, એ આપણા શાસ્ત્રોમાં એ લખ્યું છે કે એ ગ્રેજ્યુઅલ પ્રોસેસ છે, અને ધેટ ઇઝ ધ ઓનલી પર્પઝ ઓફ લાઈફ.
આપણે લાઈફ જીવવાનો એક જ પર્પઝ છે કે લાઈફ જીવી, ખુશીથી જીવી. અને ખુશીથી જીવવી હોય એણે ઇમોશનલી મેચ્યોર થવું જ પડે, નહીં તો તમે કદી ખુશીથી જીવી જ ન શકો લાઈફ. એટલે ઇમોશનલ મેચ્યોરિટી એ લાઈફ ટાઈમ પ્રોસેસ છે. તમે એ ચોક્કસ ડેવલપ કરી શકો. તમે એ જોઈએ, અને એના માટે સૌથી અગત્યનું છે સેલ્ફ ઓબ્ઝર્વેશન. બીજા શું કરે છે, બીજા કેવા છે, એ જોવાથી કાંઈ નહીં થાય. આપણે એમ કહીએ કે મારા બાપાએ ગુસ્સો કરતા હતા તો મને આવે જ ને, દેટ ઇઝ નોટ રાઇટ થિંગ. તમે એના માટે કરી શકો. અને હું આવી રીતે જ બધું શીખ્યો છું. આ મેં જે કીધું એ બધા પ્રોબ્લેમ આવ્યા ત્યારે જ હું શીખ્યો છું. મને ભણતો હતો ત્યારે મને બધા એમ કહેતા હતા કે આ બહુ શાંત છે, પણ મેરેજ થયા ત્યારે મને ખબર પડી કે શાંત નથી. અને ગુસ્સો આવતો હતો કોનો, પણ મારું રીડિંગ ખૂબ હતું, એટલે ગુસ્સામાં કોનો વાંક છે એ ઇમ્પોર્ટન્ટ હતું જ નહીં. મને આવતો હતો એટલે મારી સાથે જ પ્રોબ્લેમ છે, અને આઈ સ્ટાર્ટેડ ફાઇન્ડિંગ ધ સોલ્યુશન. અને એની સાથે ઘણી બધી ઇમેચ્યોરિટી વહી ગઈ. એટલે જે કાંઈ કરવું પડશે એ તમારે જ કરવું પડશે. તમને બહારથી શું કરવું એ થોડું ઘણું કોઈ ગાઈડ કરી શકે, બાકી એ તમારે જ કરવું પડશે. બીજું કાંઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો. થેન્ક યુ. ડેફિનેટલી મેં એ જ કીધું કે તમે સ્પિરિચ્યુઅલ આપણને એનો ફાયદો થઈ શકે, પણ થાય છે ખરો? કારણ કે આપણે સાંભળવા જઈએ છીએ, પછી એ કહે છે નહીં તમે જાઓ છો કે નહીં, પણ આ બધું જ છે, પણ પછી આપણે એ માટે કાંઈ કરીએ છીએ ખરા? હવે ઇન્ટિમસી ક્યાંથી ચાલુ થાય? બર્થ પછી નહીં, એ પહેલાં ચાલુ થાય, ઇન્ટ્રાયુટેરાઇન લાઈફમાં ચાલુ થાય. અને એ આપણા શાસ્ત્રોમાં કીધું છે. પણ આ સાઉથ આફ્રિકાની અમુક જાતિમાં એ બધાને આ બધી ખબર છે, આપણને નથી ખબર કે એકવાર લેડીઝ પ્રેગ્નન્ટ થાય ને એટલે એ લોકો બાળકનું નામ નક્કી કરી દે. અને પછી એ લોકો ખેતરમાં કામ કરતા હોય ને, એ પ્રેગ્નન્ટ લેડી સાથે હોય, એ બાળકના નામના જોડણા બનાવીને એ લોકો ગાય. અને એ બાળક જન્મે એટલે એને એનું નામ ખબર જ હોય. આ હકીકત છે. આ જ રીતે આપણે જે ગર્ભ સંસ્કારની વાત કરીએ છીએ કે જ્યારે ઇન્ટ્રાયુટેરાઇન લાઈફમાં મૂવમેન્ટ આવે ત્યારે સૂક્ષ્મ શરીર આવી જાય છે. એ સૂક્ષ્મ શરીર પાસે જે ઇન્દ્રિય છે આ જગતને જાણવાની, એ આપણી પાસે જે છે એના કરતાં પાવરફુલ છે. એને મનસ કીધું છે. જ્યારે આપણે મરી જઈએ છીએ અને મૃત્યુ પછી જે આપણું સૂક્ષ્મ શરીર છે એ પણ ત્યાં જ હોય છે, ત્યારે પણ એ મનસથી તે આપણને બધાને જોતું હોય છે, અને આપણે એના છબી પાસે જે ખોરાક મૂકીએ છીએ એનો સ્વાદ લેતો હોય છે. આ બધું આપણા શાસ્ત્રોમાં બધું જ લખેલું છે. પણ સાયન્ટિફિકલી તમે કોઈ શરૂઆત નહીં કરો તો તમને કોઈ અનુભૂતિ નહીં થાય તો તમને ખબર કેવી રીતે પડશે? તો ઇન્ટ્રાયુટેરાઇન લાઈફમાં, એટલે હમણાં એક બેને પૂછ્યું હતું કે મારા 2 બાળકો જુદા કેમ? તો એ તો ઇન્ટ્રાયુટેરાઇન લાઈફમાં શીખી જાય છે બધું. અને એ વખતે તમને હજી આવ્યું નથી એટલે નથી ખબર, તો તમારી બિહેવિયર ઉપર તમે કંટ્રોલ ન પણ કરતા હો. એક વસ્તુ. બીજું, એક બાળક આવે અને પછી બીજું બાળક આવે ત્યારે જ ઓલા બાળક ઉપર 3ની સાયકોલોજીની અસર પડે. એના લીધે ઘણો બધો ફેર પડતો હોય છે. કારણ કે હવે મોટું બાળક જે છે એ જોવે છે કે નાના બાળકને વધુ પ્રેમ મળે છે, ત્યારે એનામાં ઈર્ષા ક્રિએટ થાય છે. અને એના લીધે આખું જે બીજું બાળક આવ્યું એના સાયકોલોજીમાં ફેર પડતો હોય છે. પણ સૌથી વધુ મેં તો ઘણા બધામાં જોયું છે કે ઇન્ટ્રાયુટેરાઇન લાઈફમાં વધુમાં વધુ ઇન્ટિમસી હોય છે. અને મેં મારો દીકરામાં પણ એ જોયું કે મારા વાઈફને પ્રેગ્નન્સી વખતે બેકેક હતો એટલે સૂઈ રહેવું પડતું હતું. એટલે મ્યુઝિક ઇઝ ગુડ, એટલે જૂના ગીતો સાંભળતા હતા. મારો દીકરો આવ્યા પછી એને સંગીત શીખવું નથી પડ્યું. એનામાં રિધમ છે, એ એમનામ જ હાર્મોનિયમ વગાડી શકે, ગાઈ શકે છે. અને આ મેં એકમાં નહીં, મેં મારા ફોટોગ્રાફર મિત્ર છે, અહીંયા હાજર છે,
એમના દીકરાને મને એમ થયું કે આ 1.5 વર્ષનો આટલા સરસ ફોટા કેમ પાડે, પણ એ આ રીતે શીખી જાય છે બાળક. આપણે ઘણું બધું ધ્યાન ન હોય એટલે જ તે ગર્ભ સંસ્કારનું ઇમ્પોર્ટન્સ ખૂબ જ છે. અને હું તો મારી પાસે ઘણીવાર બધા યંગ કપલ આવે ને તો હું કહું કે જ્યાં સુધી સાધના ન કરો ને ત્યાં સુધી બાળક નહીં કરતા. આ સંસાર ઉપર આપણે બોજો નથી વધારવો. સાહેબ આપે વાત કરી એની અંદર ઘણા બધા લોકોએ કીધું કે આ પ્રશ્ન આ ભાઈએ પૂછ્યો, પણ ધેટ ઇઝ નોટ ક્વેશ્ચન ફોર પર્સનલ નહીં, બધાનો જ છે આ પ્રોબ્લેમ, તમારો નથી. આ પ્રોબ્લેમ બધાનો જ છે. તમે પૂછ્યો, બાકી કોઈ પૂછવાની હિંમત નથી કરતું. ધેટ ક્વેશ્ચન નોટ ફોર મી, પણ મારો એક મિત્ર છે અને એણે મને આવું આવીને પૂછ્યું. પછી આપણે તમે શાસ્ત્રની વાત કરી તો અહીંયા બેઠા છે એમાંથી બધાને તમે પૂછી જો કે કેટલાના ઘરની અંદર ગીતા છે, શ્રીમદ ભગવદ્ ગીતા. અને એમ નહીં, એ શાસ્ત્રને હાથમાં 2 પૂઠા વચ્ચે પકડી અને સ્વામી વિવેકાનંદે પોતે કીધું હતું. અને એ ફ્રાન્સની કે રશિયન ભાષાની અંદર એ પુસ્તક હતું. અને પછી એ પુસ્તક એ સામે જે તત્વજ્ઞાની બેઠા હતા એને પાછું આપ્યું અને એણે એમ પૂછ્યું કે આટલા નંબરના પાના ઉપર શું છે અને આટલા નંબર પાના ઉપર શું લખેલું છે. તો સ્વામી વિવેકાનંદે જવાબ આપ્યા કે આ પાના ઉપર આમ છે ને આ પાના ઉપર. મારું કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે વિશ્વની અંદર કોઈ પણ મહાન સંસ્કૃતિ હોય તો આપણી ભારતીય સંસ્કૃતિ મહાન છે. તો પછી આપણે વેસ્ટર્ન કલ્ચર એટલે કે પશ્ચિમી સંસ્કૃતિની પાછળ કેમ દોરાઈ રહ્યા છીએ? આપણે જે બર્થડે ઉજવીએ છીએ એની અંદર મારી બેબીએ બર્થડે ઉજવ્યો એના બાબાનો, તો યજ્ઞ કર્યો અને ગરીબ લોકોને ખાવાનું આપ્યું. તો એવી રીતે અને એક વૃક્ષ વાવ્યું. તો આવી રીતે ભારતના બધા નાગરિકો જો બર્થડે ઉજવે પશ્ચિમી સંસ્કૃતિની આંધળું અનુકરણ કર્યા વગર, તો આપણો દેશ ક્યાં પહોંચે? મને આપણે બધાને એમની વાત સાચી છે, પણ બધાને એડવાઇસ ન આપી શકીએ. આ જે છે વસ્તુ છે એ દરેકે ઇન્ડિવિડ્યુઅલ માટે છે. તમે એક બીજા બધાને માટે કાંઈ નહીં કરી શકો, પહેલાં તમારા માટે તો કરો. હા, એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. થેન્ક યુ સો મચ સર. ટાઈમ આપણી પાસે ઓછો છે, આપણે ઓલરેડી થોડો ટાઈમ આગળ વયા ગયા છીએ, પણ વી વિલ સ્ટીલ કન્ટિન્યુ ફોર અ while. Yes, there is a question. Tips and health. So I think the health means to get a better health, we need to adjust. Or I mean, not to adjust, we need to have balance in life. So health means balance. Once you have balance in life, you know, we keep on saying ani khao, amni khao, but it meant even if you take a little quantity, it doesn't matter, because if you're having a balance of it. And when it comes to relationship adjustment, like you were saying, what do you do next and all that, but once you adjust, because he is saying from his perspective that she is wrong, but if he goes to her shoes and sees from her perspective, there might be he is wrong. So it is difficult to answer that question, who is wrong and who is right, seeing on which perspective are you going to see. Because if you're going to her shoes, you might find that I am wrong. And while you come to this side, you find she is wrong. So it's very difficult to have that question. So basically, what she rightfully said and the doctor psychiatrist said is that when you get married, you have to be emotionally matured to get married. The problem, you said nicely, 26 years, you find that Bal Viva before that. Correct. It's very right. Because you are not matured, how are you going to raise your child as a matured person? So that's where the question is coming. So once you are, and she rightfully said, emotionally matured. Sometimes you might be 30 years, but you're not emotionally matured. So you're not going to raise your child well. I don't think maturity has anything to do with age, physical age. Exactly. So that's the Because emotional... your body moves through time. Your Exactly. psychology and emotional pattern have to move only you put an effort to. Correct. એટલે તમે 70 વર્ષનો વ્યક્તિ પણ 7 વર્ષનું હોઈ શકે. Perfect. And then when she said, I agree very well, 2 children will be totally different. Agreeable. Correct. But the thing is, we have to be very careful as parents to start observing our children at teenage, because that is where they make mistakes, because that is their hormones are bubbling, and that's where the infatuation starts. And like she said, there's so much of alcohol and this thing. So we have to be careful on observing whether the child is having some difference in his
emotions, how is he behaving these days. If there is something wrong, sit with him, talk to him, find out where the problem is. If they can't, go to the doctors, because earlier you find out the problem, the better it is, because afterwards it is very bad, because the seedling is easy to mold, but once the tree grows up, it's very difficult for us to know, because a child's mind is very sensitive, and he might be thinking in a different way. And when you have two children, one might be thinking that she is loving me more and she's not loving him more. We have to make sure the two eyes are equal, but we have to make them understand that the two eyes are equal. I'm doing this because of this. The elder one is a little matured, so I'm trying to do this to him so that he can keep to you, understand, you can make sure. Because they will always be comparing between two. Who is he, she or he, the parents are looking after more. What are they going to be doing to who? Same thing is with wife. Instead of saying she is bad or bad, sit with her. Catch her hand, sit down. Now, where's the problem? Why are you having issues with me? Or why I don't like this? Is it right? Do you think that is wrong by me to think that you are doing this is wrong? No, she will say, no. You see, I'm doing this because you are doing this. Now everything will start coming out. But the problem with us is we want to hide behind it. We don't want to accept it, because we think that the moment I will open my mouth, she's going to fight me. So don't fight. And don't raise your voice when you're talking to them. The biggest problem we have as humans is we start raising our voice to make our point to the other person. Instead, quietly tell her, sit down, let's see. And the moment you see there is something raising voice, tell her, wait, calm down. Close your eyes, think for 2 minutes, now let's talk again. Because solutions once achieved at that place will be making your 10 years much better. Correct. The problem with us is we don't want to solve the problem. We want to create more problems. I don't like this of her. Let me hurt her by doing this again to her. And this and that. And it's a never-ending process. Correct. So I think that's where the relationships is getting spoiled. The biggest issue is adjustment. I'll tell you a small story which leads a very big way. A husband goes home and starts eating dinner. There is a lot of salt in the curry. And he throws it on her and says, "Tai mai tan sikhaidu nathi ranta." Now that she says, "Oh, that's how it is." Okay, she goes and she starts fighting. And she goes in the room, he goes in his room. The kids come in, they see the phobia is going on. As he rightfully said, the raising of the kids starts right from the childhood. Now the kids feel there is some animosity going on in the family, because the mother is in this room, the father is there. The mother starts banging down the utensils, and she starts saying, "I will show him one tomorrow." The next day when he sits on the table, there is no breakfast. He says, "Where's my breakfast?" She says, "My mind not sikhaidu na." It's out on his wife. So it's a never-ending process. But the same thing, if he comes and says, "There's a bit more salt," he pushes on the side and adjusts and eats whatever is left in his plate. And she comes and eats and says, "Oh my God, there was so much of salt in this and he didn't say a word to me." And he goes and says, "Why did you not tell me?" Saying, "No, it was perfectly all right. The food was perfect." Oh, next day morning you'll have 10 more breakfast dishes on your plate. And there is harmony, because he is not going to, when the kids come also, they will notice there is harmony in the room. And when the kid will ask, "Why you did not complain, Dad?" He said, I would just like to draw one major attention of yours, and that is to sensibility in health. And sensibility means emotional intelligence. And emotional intelligence means being aware of your own positive and negative emotions, trying to understand them, and first try to act with them, not react, as Dr. Bharat Bhai said. In that way, you will be able to develop your interrelationship within your family, in your circle, and then it can become wider. So basically, to be healthy, relationships are important, because the earth would not have started without a relationship between two stars. So we have to be in a relationship with everybody. It should not be toxic, and not to allow it to be toxic, we have to develop our own emotional intelligence, as Dr. Bharat Bhai has rightly said, with certain principles of sadhana which are being taught a lot these days. That is my last feeling today. Thank you. Yes, thank you. So this means emotional
એસ્પેક્ટ અને સેન્સિબિલિટી એ બે એક વસ્તુ નથી. એટલે જેટલા લોકો એવું કહે છે કે અમે લાગણીશીલ, અમને ચિંતા થાય, વી આર ઇમોશનલ પીપલ. સો આઈ વુડ લાઈક ટુ પોઈન્ટ આઉટ કે being emotional is a different ball game, being sensible is a different ball game. Am I correct? Yeah. Correct. Yes, Dr. Keyur? Yes. એટલે ઇન સેન્સ સેન્સિબિલિટી ઇઝ સમથિંગ આઈ એમ હેવિંગ ઇનસાઇટ એટલે મને મારા લાગણીઓ, મારા વર્તન અને મારા વિચારોથી અવેરનેસ છે કે હું શું વર્તન કરું છું, મારા મનમાં શું લાગણી થઈ રહી છે અને મારા મનમાં શું વિચાર છે. સો હંમેશા એક પેટર્ન હોય છે કે આપણા વિચારના કારણે લાગણી થાય ને લાગણીના કારણે આપણે વર્તન કરીએ. તો એને આપણે અવેર થઈ જઈએ કે વોટ આઈ એમ બિહેવિંગ અને એને એક્સપ્લોર કરીએ, દેટ ઇઝ કોલ્ડ ઇનસાઇટ. અને એને અનધર ટર્મિનોલોજીમાં સેન્સિબિલિટી કહી શકો છો. જ્યારે માણસમાં ઇનસાઇટ આવી જાય છે સો બધા જ પ્રોબ્લેમ સોલ્વ કરી શકે છે કે આપણું વર્તન, આપણી લાગણી અને આપણા વિચારો આપણે ઓળખીએ છીએ, ઇનસાઇટ છે, અને એને હવે આપણે કેવી રીતે મોડ્યુલેટ કરવાના છે. સો ધેટ ઇઝ ઇનસાઇટ અને એ સેન્સિબિલિટી છે. એ સિમિલર વર્ડ છે. અમારી સાયકોલોજીની ભાષામાં ઇનસાઇટ કહેવાય. અને એ જ્યારે આવી જાય છે ત્યારે તમે કહેવાય ને કે ફૂલ્લી કોન્શિયસનેસમાં આવી ગયા છો અને તમારું ઘણા બધા પ્રોબ્લેમનું સોલ્યુશન થાય છે. અને એમણે જે સ્ટોરી કીધી હતી એગ્રેશનવાળી, એને ઇનસાઇટફુલી જો એના બિહેવિયરને સમજી શક્યો કે આ એગ્રેશન ઇમોશન છે જે આ બધું કરાવે છે, તો એને હું ડાયવર્ટ કરીશ ઇનસાઇટફુલી ને મારા વર્તનમાં નહીં આવવા દઉં, પણ પોઝિટિવલી હું ચેનલાઇઝ કરીશ. તો કદાચ એ સ્ટોરી ત્યાં જ એન્ડ થઈ ગયો હોત, એના કહેવાય ને કે સ્ટાફ ઉપર ના એગ્રેશન થયું હોય. સો ધીસ ઇઝ વોટ સેન્સિબિલિટી ઇન માય ટર્મ્સ, ઇન સાયકોલોજીકલ ટર્મ. થેન્ક યુ સો મચ. મજા આવે છે કે નથી જામતી? એટલે કદાચ એવું લાગે કે આપણે હજી એક બીજી અડધી કલાક કાઢીએ તો નો વાંધો આવે. કા હા પાડવી છે? હજી હા પાડવી છે જરા? હા આવતી નથી, બરોબર. વેરી નાઇસ. પણ આપણે એવું નહીં કરીએ કેમ કે 9 વાગી જાય પછી રવિવારે બહાર ન રહેવાય. યસ, આ દરેક વાત આપણે જે જગ્યાએ સમજ્યા, ડૉક્ટર ઈરા, ડૉક્ટર કેયુર, ડૉક્ટર ભરત, ડૉક્ટર આશીષ, એ લોકોએ દરેક જગ્યાએ અમુક વાત પોતપોતાના પર્સપેક્ટિવથી રજૂ કરી, વિચ ઇઝ વેરી સાયન્ટિફિક. એને પૂરેપૂરી રીતે એમણે જસ્ટિસ આપ્યું. અને જ્યારે આપણે પ્રિમિટિવ લાઈફ ફોર્મને સમજીએ છીએ, જો હું મારી તરફથી થોડી વાત કરું, એન્ડ વિથ ડૉક્ટર્સ પરમિશન, everything will boil down to primitive energy, જે સૌથી પહેલાં ફિઝિકલ ફોર્મમાં આવે, જેના ક્વોન્ટમ ફોર્મ્સ હોઈ શકે. જેમ ડૉક્ટર આશીષે કીધું, ડૉક્ટર ભરતે કીધું કે તમને ખ્યાલ પડ્યો ફિઝિકલ ફોર્મ પર, એની પહેલાં એનું પ્રોગ્રામિંગ ચાલુ થઈ ગયેલું, તમને ખ્યાલ ન આવ્યો, ઇટ્સ યોર ઇશ્યુ. તમે એટલા સેલ્ફ ઓબ્ઝર્વડ અથવા અટેન્ટિવ ન હોય, એ તમારો પ્રશ્ન છે. એટલે એમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ કાંઈ ન કરે. જો કોઈ ભગવાનવાળા છે તો સાંઈબાબા, બ્રહ્મા વિષ્ણુ મહેશ, એ લોકો એમાં કાંઈ ન કરી શકે, કેમ કે તમારું શરીર છે, તમારે જાગૃત થવાનું હતું. હવે તમે આખી જિંદગી શંકર કે કોઈની પૂજા કર્યા કરો તો એ બત્તી નહીં થાય. એ બત્તી તમારે કરવી પડશે. હા, પૂજા અર્ચના જો કોઈ છે, વ્યક્તિ અહીંયા છે તો દે આર લકી. તમે પૂજા અર્ચના એઝ અ મેથડ તમે કરી અને અવેર થઈ શકો ખરી, પણ અવેરનેસ તમારે લાવવી પડશે. એ લાલ બત્તી લીલી બત્તી દેખાય એવું નહીં થાય. એન્ડ ઇફ યુ આર મોર કોન્શિયસ, ઇફ યોર સેક્સ્યુઅલ એનર્જી, જે તમારી પ્રાઇમરી એનર્જી છે, જેનાથી તમે પેદા થયા છો. આપણે કોઈ દિવસ એવું વિચાર્યું કે આપણે સેક્સ એવું બોલી નથી શકતા, પણ જો સેક્સ ન થયું હોત તો કદાચ તમે ન હોત. તમે વિચાર કરી જોજો, સેક્સ થયું ત્યારે તમે છો આજે. એ જ બાબતે આપણે સાવ સંકુચિત છીએ, અને આપણી સંકુચિતતા ઇન્ડિયાના પોપ્યુલેશનમાં દેખાય છે. 150 કરોડ. આપણને એનો હેવોક ત્યારે ખબર પડી જ્યારે વેક્સિન આપવાના હતા. ઓહો, 150 કરોડ કેદી પહોંચશું?
રાઈટ? સેક્સ તમારી પ્રાઇમરી એનર્જી છે. એને જો થોડીક સમજી શકાય, જેમ ડૉક્ટર ઈરા, ડૉક્ટર કેયુર, ડૉક્ટર ભરત, ડૉક્ટર આશીષ એ વાત રજૂ કરી, એ વાત રજૂ એટલે કરી અને અમે લોકોએ આ સાહસ એટલે કર્યો કેમ કે અમે સીડ આપવા માગીએ છીએ કે જેમાં ખ્યાલ આવે કે આપણી બેસિક એનર્જી ઇઝ સેક્સ, જેને કેયુર સર સાયકોલોજીકલ ટર્મિનોલોજીમાં લિબિડો કહે છે, રાઈટ? સો વિચ ઇઝ લિબિડો. જો લિબિડો જો સરખી રીતે ચેનલાઇઝ થાય છે, જો તમે એને અવેર કરી શકો છો, જો તમે એને ઓબ્ઝર્વ કરી શકો છો, જો તમને લિબિડોના રેફરન્સમાં તમારી થોટ્સ કેવી છે, તમારા વિચાર કદાચ તમારા પૂર્વ દાદા જેવા હતા, તો તમે આવીને બીજું કાંઈ નવું નથી કરતા કેમ કે તમે દાદા બધું સરખું જ કરો છો. એવું બને ને? તમારો જે સ્વભાવ છે, તમારા વિચાર છે, એ આજથી 4 જનરેશન જૂના છે, જેમાં તમારું ટ્રુથ ને એ બધું 4 જનરેશન જુદું જ. હવે તો 400 વર્ષ વયા ગયા. આપણે એવું માનીએ કે દરેક વ્યક્તિ 100 વર્ષ જીવ્યું હોય તો, રાઈટ? તો તમારે ઇવોલ્વ થવું પડે. હવે ઇવોલ્વ કઈ રીતે થશો જો ખબર જ નથી તો? આમાંથી કેટલા લોકો કોઈ રૂમની બહાર નીકળી શકે જે રૂમમાં એ કોઈ દિવસ ગયા જ નથી? છે કોઈ? નહીં ને? તમારે રૂમમાં જવું પડે. યસ, ક્વેશ્ચન છે? સોરી? સાહસ. હા. સો યુ હેવ ટુ પ્લન્જ ઇનટુ ઇટ. ગુજરાતી શબ્દ છે સાહસ, આઈ થિંક. યુ હેવ ટુ પ્લન્જ ઇનટુ ઇટ. અને ઇફ યુ પ્લન્જ તો કદાચ ધીમે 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 તમને ખબર પડે કે આપણે જે રિલેશનશિપ્સને જે રીતે સમજીએ છીએ એવી કદાચ નથી. રિલેશનશિપના ફંડાસ બહુ અલગ હોઈ શકે. રિલેશનશિપ 2 લોકોને ભેગા થવાની વાત છે. એમાં વિથ ઓલ ડ્યુ રિસ્પેક્ટ, નો ચેલેન્જ, એમાં કોન્સ્ટિટ્યુશનને વચ્ચે લાવવાની જરૂરત જ નથી. પણ એ લાવવું એટલે પડ્યું કેમ કે સિવિલાઇઝેશન જે લોકોએ એસ્ટાબ્લિશ કર્યું એ લોકોને ખાતરી હતી કે આ લોકોનું ઠેકાણું નથી, એટલે નિયમ આપવો પડ્યો, રૂલ આપવો પડ્યો કે આવું કરવાનું, આવું નહીં કરવાનું. પણ ઇફ ઇટ ઇઝ અ કોન્શિયસ મૂવ, આઈ થિંક જેમ કે કેયુર સરે કીધું, ડૉક્ટર ઈરાએ કીધું કે જો તમે મેચ્યોર છો, જો તમને એ સૂઝ છે, ડૉક્ટર આશીષે કીધું કે જ્યારે હું મારી સાથે કેવો છું એવું હું કોકની હારે રહીશ. હવે જો મારા મૂડના ઠેકાણા નથી તો હું એવું સમજુ કે કોકને આવે ચાલે, કેટલું સરસ. 2 મૂડ સ્વિંગવાળા લોકો નક્કી કરે છે ક્યાં જાશું, અને અતિ ઉત્તમ. આપણે અવેર થવું પડે, આપણે ફંડામેન્ટલથી અવેર થવું પડે તો કદાચ આગળ, એઝ ઓલ ઓફ ધેમ સેડ, કે ક્યાંક કોન્શિયસ થવું પડે કે આપણે શું છીએ. આર વી ઓનલી ફિઝિકલ? આર વી ઇમોશનલ? આર વી ઓનલી સાયકોલોજીકલ? આપણે ઇઝ આર વિચાર, આપણે ઇઝ આર ઇમોશન જે આપણને થાય છે. જેમ ડૉક્ટર ભરતે કીધું કે ઇફ તમને ગુસ્સો આવે છે, તમને ટેન્શન થાય છે, વિચારો અરર લાઈફ ઇઝ ચેલેન્જ, લાઈફ ઇઝ હેલ, તો તમે તમારી જાતને તો મદદ જ નથી કરતા. પછી તમે એવું માનો કે હું છે ને તીર્થ યાત્રા કરાયો ને તો સારું લાગશે. કઈ રીતે લાગશે? કેમ કે યાત્રા તો તમે કરશો ને. આઈ થિંક આપણી રિલેશનશિપ્સ જો સરસ હશે તો વી મે હેવ બેટર હેલ્થ. ઇફ વી હેવ ગુડ હેલ્ધી રિલેશનશિપ, પહેલાં પોતાની સાથે, પછી જેમ આપણી સમજ હોય એમ આપણે પાત્ર નક્કી કરીએ. દેટ ઇઝ હાઉ રિલેશનશિપ એન્ડ હેલ્થ ઇઝ ઇન્ટરકનેક્ટેડ. વાઇન્ડ અપ જ કરવું પડશે. સો થેન્ક યુ સો મચ. તમે બધા જ અહીંયા આવ્યા. ધીસ ઇઝ અ વન્ડરફુલ ક્રાઉડ ટુ હેવ ડિક્ટેટેડ અ લોટ ઓફ થિંગ્સ, શેર્ડ લોટ ઓફ થિંગ્સ. અને આઈ થિંક આપણે ઓલરેડી 45 મિનિટ્સ લેટ છીએ. આઈ થિંક એ ઘણી બધી વસ્તુઓ સેલ્ફ એક્સપ્લેન કરે છે કે કેવું ડિસ્કશન રહ્યું. આ બધા જ 4 ડૉક્ટર્સ, આઈ લવ યુ ઓલ. અને જો આ લોકોએ હાથ ન પકડ્યો હોત અને જો એ લોકોએ એવું ન કીધું હોત કે હા આ થઈ શકે, તો કદાચ આ ટોક શો ન થઈ શક્યો હોત. ઘણા બધાએ મને ફોન કરીને કીધું કે આવું તું સેક્સને લખો છો, સેન્સિબિલિટી, અને કાં તો તું છટકી ગયું છે અને કાં તો કાંઈક બીજી તાકાત કામ કરે છે. અને ઘણા બધાએ કીધું હતું કે આ કદાચ નહીં સક્સેસ જાય, લોકો નહીં આવે,
ત્યારે મેં એવું રાખ્યું હતું કે લોકો કદાચ આવશે જ તે, કેમ કે આઈ ટ્રસ્ટ ઇન્ડિયન પોપ્યુલેશન વિચ ઇઝ વેરી વેરી વિઝિબલ. એટલે આઈ વુડ ટ્રસ્ટ ધ પોપ્યુલેશન રાધર દેન એન ઓપિનિયન. સો આઈ લવ યુ ડૉક્ટર્સ. તમારી વગર આ કદાચ કોઈ દિવસ પોસિબલ ન હોત. આઈ થેન્ક યુ ફ્રોમ ધ બોટમ ઓફ માય હાર્ટ. નેક્સ્ટ, યસ. Oh yes, I love you so much. Yes, thank you. એ બાબતે કોઈને કાંઈ કહેવું હોય તો પ્લીઝ. થેન્ક યુ સો મચ. એ લાઇટર નોટ હતું. સેકન્ડલી, જેટલા લોકો આ પ્રોગ્રામમાં અમારી સાથે જોડાયા એઝ સપોર્ટ, વી હેડ લાયન્સ ક્લબ, વી હેડ જૈન જાગૃતિ, અખિલ ભારત નાગર પરિષદ, અહિત છત્ર, જાનકીબેન, જતીનભાઈ, દર્શનભાઈના સપોર્ટ સાનિધ્યમાં ઘણું બધું થયું. સાકાર, જે લોકો તમને ફોટોગ્રાફ જે લોકો રહી રહ્યા છે અને વિડીયોગ્રાફી ચાલે છે ત્યારે સાકાર, જીગર ત્રિવેદી, જીગરભાઈ સપોર્ટ. એની સામે બીજા જેટલા લોકો જોડાણા ઇન ટર્મ્સ ઓફ સાકાર એક્સપોર્ટ્સ જોડાણું આપણી સાથે, કાજલ્સ કિચન જોડાણું આપણી સાથે, એ બધા જ લોકોએ આ પ્રોગ્રામને સક્સેસ થવા માટેની પૂરેપૂરી મહેનત કરી છે. દરેક વ્યક્તિએ પોતાનું ઇનપુટ આપ્યું, દરેક વ્યક્તિએ પોતાનું વેલ્યુ એડિશન કર્યું, ત્યારે આ થઈ શક્યું. સો આઈ વોન્ટ કે આ બધા જ માટે એક હ્યુજ રાઉન્ડ ઓફ અપ્લોઝ. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી ધી ઓડિયન્સ, કે આવા ક્રુશિયલ ડિબેટેબલ સબ્જેક્ટ માટે પણ તમે લોકો આવ્યા. આઈ સપોઝ ખુલ્લા મનથી આવ્યા હશો, કેમ કે ખુલ્લું મન બહુ જરૂરી છે. જો ખુલ્લું મન નથી તો અહીંથી તમે જશો તો કાલે તમે ભૂલી ગયા હશો, કેમ કે સાદી સમજ 100 કલાક જ ચાલતી હોય છે, એથી વધારે ન રહે. સો થેન્ક યુ એવરીબડી. આઈ લવ યુ ઓલ. થેન્ક યુ ડૉક્ટર્સ વન્સ અગેન. જે કોઈ વ્યક્તિને ડૉક્ટર્સ સાથે વાત કરવી છે, દે કેન ટોક આ સેશન પતે પછી. વેન વી લીવ બાર, તમારા બધા જના રિફ્રેશમેન્ટ્સ, તમારા બધા માટે રિફ્રેશમેન્ટ્સ. યસ, દેર ઇઝ અ ક્વેશ્ચન. હાજી, બોલો બોલો. માઇક આપશો. રાજુભાઈને સાંભળવા. રાણા સર, યસ. યસ, થેન્ક યુ રાણા સર ફોર બીઇંગ હિયર. જો તમે, યુ આર વન ઓફ દેટ સપોર્ટ ટુ બી હિયર. યસ, થેન્ક યુ સો મચ. બાર રિફ્રેશમેન્ટ્સ છે, ચા નાસ્તો છે, પ્લીઝ હેવ ધેમ. And we are always there with you. Thank you so much.